જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. સર્વ વૈષ્ણવજનોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, આપણે સત્સંગમાં આગળ 252 વૈષ્ણવોની વાર્તા છે એ લીધેલી. જે 65માં વૈષ્ણવ ગંગાબાઈ ક્ષત્રાણી મહાવનના છે એમનો વાર્તા પ્રસંગ છે આપણે લીધેલો, જે આપણે અધૂરો છે છોડેલો છે. આજે સત્સંગમાં એ ગંગાબાઈનો જે વાર્તા પ્રસંગ છે આપણે આજે આગળ લઈશું. 65માં વૈષ્ણવ છે અને ગંગાબાઈ ક્ષત્રાણી તેમનું નામ છે, મહાવનના રહીશ છે. એમની વાર્તા આજે આપણે કરીએ છીએ. તો વૈષ્ણવો, આપણે આગળ જે સત્સંગ કર્યો એમાં આપણે જોયું હતું કે ક્ષત્રાણી છે એ આજ્ઞા માગી અને પોતાને ઘેર ગયા છે ગુસાઈજીની આજ્ઞા લઈ. અને એક ક્ષત્રાણી એક દિવસ સૂતી હતી ત્યારે રાત્રે નિંદ્રા અવસ્થામાં જ એને સ્વપ્નમાં શ્રી ગુસાઈજીથી તેનો સંગ થયાનું એને જણાય છે સ્વપ્નમાં. અને એ પછી એ દિવસથી તે ગંગાબાઈ છે વૈષ્ણવ સગર્ભા બને છે. તો ગર્ભના દિવસો પૂરા થતા તે એક પુત્રીને જન્મ આપે છે અને એ રૂપનો અંબાર એવી એ પુત્રી, જેનું નામ એ ગંગાબાઈ રાખે છે. તો અહીંયા શ્રી ગુસાઈજી આ ક્ષત્રાણીનો મનોરથ છે એ સ્વપ્ન અવસ્થામાં પૂરો કરે છે. તો અહીંયા સંદેહ વૈષ્ણવો એ થાય છે બધાને કે સ્વપ્નમાં સંગ થવાથી ગર્ભ કઈ રીતે રહે. તો ત્યાં કહે છે કે શાસ્ત્રમાં 4 પ્રકારની સૃષ્ટિ કહી છે, જેમાં સ્વેદજ, અંડજ, વીર્યજ અને સ્વપ્ન સૃષ્ટિનો સમાવેશ થાય છે. તેથી સ્વપ્નના સંગથી પણ સૃષ્ટિ થાય છે, એમાં કોઈ આશ્ચર્ય નથી. તો શ્રી ગુસાઈજી પોતે પૂર્ણ પુરુષોત્તમ છે, સર્વ સામર્થ્યવાળા છે. તેથી આ રીતે સ્વપ્ન દ્વારા એનો મનોરથ વૈષ્ણવો પૂરો કરે છે, જેમાં આચાર મર્યાદા અને ભક્તિ મર્યાદા બંને રહે છે, એટલે કે જળવાઈ રહે છે. પછી એ કન્યા થોડીક મોટી થાય છે ત્યારે શ્રી ગુસાઈજી પાસે એનું નામ નિવેદન કરાવાય છે. એ શ્રી ઠાકોરજીની સેવા પધરાવે છે. તે ભલી વૈષ્ણવ કૃપાપાત્ર ભગવદીય થાય છે. કેટલાક દિવસે એના માતા પિતા મરણ પામે છે અને ઘરમાં એ એકલી રહે છે. તે રોજ ઠાકોરજીની સેવા પહોંચી અને પછી સંધ્યા સમયે ત્યાંથી નીકળી અને શ્રી ગુસાઈજી પાસે શ્રી ગોકુળ આવે છે. શ્રી ગુસાઈજી શ્રી સુબોધિનીજી ભાગવત રાતે એને સંભળાવે છે. પછી એ તત્કાળ એ જ ભાવના કીર્તન કરી અને શ્રી પ્રભુને રોજ સંભળાવે છે, જેથી શ્રી પ્રભુ એના ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે. તે રાત્રે ત્યાં જ સૂઈ રહે છે અને સવારે ઉઠીને યમુના સ્નાન કરી અને શ્રી ગુસાઈજીના દર્શન કરી બધા વૈષ્ણવોને ભગવત સ્મરણ કરે છે. એ પછી તે મહાવન જઈ અને શ્રી ઠાકોરજીને જગાડીને ભોગ ધરીને શૃંગાર કરે છે અને પછી રસોઈ કરી અને શ્રી ઠાકોરજીને રાજભોગ ધરીને સમય થઈએ ભોગ સરાવી અનોસર કરે અને વૈષ્ણવોને બોલાવીને મહાપ્રસાદ દેવડાવે છે. આમ તે રોજ કરે છે. કોઈ વૈષ્ણવ કોઈ દિવસ ન મળે તો એ દિવસ તે ઉપવાસ કરે છે. તો વૈષ્ણવો, આ ગંગાબાઈ ભલી અને કૃપાપાત્ર ભગવદીય છે. તે શ્રી ગુસાઈજી પ્રત્યે ખૂબ જ અહોભાવ ધરાવે છે. તે શ્રી ગુસાઈજી પાસે રોજ શ્રી ગોકુળ થઈ અને ત્યાં જ રાતવાસો કરે છે અને અહીં તેનો શ્રી પ્રભુ પ્રત્યેનો ભક્તિભાવ, શ્રી ઠાકોરજીની સેવાની એની ભાવના, વૈષ્ણવો પ્રત્યેનો તેનો આદર તેમજ રોજિંદો ક્રમ અહીંયા બધું જ છે એ વ્યક્ત કરવામાં આવ્યું છે. તો ગંગાબાઈએ શ્રી વિઠ્ઠલ ગિરિધરની છાપ, કીર્તન, છંદ ઘણા જ છે એ છાપ દ્વારા કર્યા છે. એ છાપથી એમને કીર્તન રચ્યા છે. અનેક પોતાના જે શ્રી ઠાકોરજી અને ગોવર્ધનનાથજી પોતે સાનુભવ જે કરાવે છે તેમની સાથે તેઓ પ્રત્યક્ષ વાતો કરે છે, બોલે છે. તો એમની પાસેથી પ્રભુ છે માગીને આરોગે છે. અનેક પ્રકારની વાતો કરે છે પ્રભુ. એથી શ્રી ગુસાઈજીના બાળકો, વહુ, બેટી એમની ખૂબ જ કાની રાખે છે બધાય આ ગંગાબાઈની. તો વૈષ્ણવો, તેનામાં કવિ તત્વ હોય,
શ્રી વિઠ્ઠલ ગિરિધરનની છાપથી તેમણે ઘણા બધા કીર્તન છંદ રચ્યા છે. તેમના પર તેમના પોતાના ઠાકોરજી અને શ્રી ગોવર્ધનનાથજીની કૃપા દ્રષ્ટિ હોવાથી શ્રી ગુસાઈજીના બાળકો, વહુ, બેટીઓ પણ એટલો જ એમનો આદર રાખે છે એમ અહીંયા જણાવ્યું છે. તો એક વાર્તા પ્રસંગ વૈષ્ણવો એવો છે એમનો કે ગંગાબાઈ 104-5 વર્ષ સુધી અહીંયા ભૂતળ પર રહે છે, એટલે કે એટલું આયુષ્ય એનું છે. એક દિવસ પાતશાહનો ખૂબ ઉપદ્રવ્ય થાય છે. શ્રી ગોવર્ધનનાથજી ગિરિરાજ પર્વત પરથી અને શ્રી ઠાકોરજી શ્રી ગોકુળથી વિજય કરી અને મેવાડમાં પધારે છે. તે વખતે ગંગાબાઈ છે એ સાથે હોય છે. મારવાડમાં રૂપનગર કૃષ્ણગઢ પધારે છે. ત્યાંથી આગળ ચાલતા માર્ગમાં શ્રી ગોવર્ધનનાથજીનો રથ અટકે છે. તે કેમય કરીને આગળ વધતો નથી. શ્રી ગુસાઈજીના બાળકો અને વૈષ્ણવોએ ખૂબ જહેમત ઉઠાવવા છતાં જરા પણ રથ છે એ સરકતો નથી. રથની પાછળ ગંગાબાઈની ગાડી હોય છે. તે કોઈક બાળક તેને લરિકાને બાળકને પ્રભુને સમજાવવા માટે આ ગંગાબાઈને બોલાવવા કહે છે. તો તેઓ આવી અને રથનો ટેરો દૂર કરી અને તમારા મનમાં શું છે? અહીં સૌના માથા કપાવવાના છે. પૃથ્વીપતિ અસુરોની ફોજ છે પાછળ આવી રહી છે અને તમે તો હઠ લઈને બેઠા છો, આગળ કેમ ચાલતા નથી? એમ શ્રી ગોવર્ધનનાથજીને વૈષ્ણવો સમજાવી અને કાનમાં આવું કહે છે ગંગાબાઈ. તો શ્રી ગોવર્ધનનાથજીનો વૈષ્ણવો રથ અટકે. ગુસાઈજીના બાળકો વૈષ્ણવો ભારે બધા શ્રમ છે લે છે. રથ તસુભાર પણ આગળ ચાલતો નથી અને છેવટે ગંગાબાઈ છે એ એના માટેનું કારણ છે એ કહેવા સમજાવે છે પ્રભુને. તો અહીં બે મુદ્દા અગત્યના છે કે ગંગાબાઈના કહેવા પ્રમાણે શ્રી ગોવર્ધનનાથજી અઠે ચડ્યા છે, તો ભગવાન પણ ક્યારેક અઠે ચડે છે. બીજો મુદ્દો એ છે કે શ્રી ગોવર્ધનનાથજી પણ ગંગાબાઈના સમજાવવાથી જ સમજે છે એમ. તો ત્યારે શ્રી ગોવર્ધનનાથજી કહે છે કે મને છે એ કમળ મંગાવી આપો કે તો રથ હાલે કે. આથી ગંગાબાઈ તે મને અહીં કમળ ક્યાં છે કે એવો પ્રશ્ન કરે છે. અહીંયા કે ક્યાંથી કમળ હોય પ્રભુને કે. તે શ્રીનાથજી તેમને કે આ પર્વતની પછવાડે કે તળાવ છે, ત્યાં ઘણા કમળ છે, એ મંગાવી આપવા ગંગાબાઈને કહે છે. એટલે ગંગાબાઈ છે એ બાળકોને કહે છે પ્રભુ કમળ માટે કે અઠે ચડ્યો છે, તેથી રથ અટક્યો છે. આ પર્વત પછવાડે એક તળાવ છે, બે વ્રજવાસીઓને મોકલીને ત્યાંથી કમળ કે મંગાવો. તો પછી પુષ્કરજીના તળાવમાંથી પેલા વ્રજવાસી પાસે કમળ મંગાવી અને ગંગાબાઈને સુપ્રત છે કરાય છે અને જે તેઓ શ્રી ગોવર્ધનનાથજીને વૈષ્ણવો આપે છે. અને પછી તેઓ તેમને બાબા હવે અહીંથી જલ્દી ચાલો કે. અને શ્રી ગોવર્ધનનાથજીનો રથ વૈષ્ણવો ફરી ગતિમાન થાય છે. તો પછી જોધપુરમાં આવીને વાસ કરે છે અને જોધપુરના રાજા ઘણો બધો આદર સત્કાર કરે છે, રાખવા માટે ઘણો બધો આગ્રહ કરે છે કે હજુ અહીંયા જ પધારો, એમ અહીંયા પધારેલા રહો. પછી ઉદયપુર વાળા રાણા છે એમને સામે આવી પધરાવીને તેમને લઈ જાય છે. તો ખૂબ આગ્રહ કરીને તેમને રાખે છે. તો ગંગાબાઈ શ્રી ગુસાઈજીના વૈષ્ણવો આવા કૃપાપત્ર ભગવદીય હતા. એમની ઘણી વાર્તાઓ છે, તે તો વૈષ્ણવો ક્યાં સુધી કહેવી. તો આગળ જે વૈષ્ણવો આપણે વાર્તા આ પ્રસંગ જે આગલા વિડીયોમાં કહ્યો છે એ એની માતાની વાર્તા હતી કે જે શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં મોહિત થયેલા હતા અને એમનો મનોરથ છે એ શ્રી ગુસાઈજીએ સ્વપ્ન દ્વારા પૂર્ણ કર્યો અને એમને જે આ પુત્રી થઈ ઈ આ ગંગાબાઈ છે. એટલે અત્યારે ખાસ સમજી લેવાનું છે કે આગળ જે વાર્તા કરી એ ગંગાબાઈની માતા હતા. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. તો વૈષ્ણવો, તમને આજે સત્સંગમાં આનંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને આપણે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી તમને પુષ્ટિ માર્ગીય સત્સંગ છે આ ચેનલ દ્વારા પ્રાપ્ત થતા રહેશે. જય શ્રી કૃષ્ણ.